हवे बात करवी छे वेंटिलेटर नी खरीदी में करोड़ों भ्रष्टाचार उठी रहे आक्षेप अंगे। आ भ्रष्टाचार आक्षेपों अमदावाद काउंसिलरो द्वारा करवामां आव्या छे, जेमां कमिश्नरे कोरोना की बीजी लहर में वेंटिलेटर की खरीदी में गैररीति करी होवानी वात छे। त्यारे शुं छे वेंटिलेटर की खरीदी पर विवाद अने शा माटे काउंसिलरो ने आवी रही छे भ्रष्टाचार की गंध, आओ जोईए आ रिपोर्ट में। આપણે જાણીએ છીએ કે કોરોનાની બીજી લહેર કેટલી ઘાતક હતી અને કેટલા પ્રમાણમાં મેડિકલ સામગ્રીની ઘટ વર્તાઈ હતી। આ સમયગાળા દરમિયાન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કાઉન્સિલરોના બજેટમાંથી કરોડો રૂપિયાના ખર્ચે વેન્ટિલેટરની ખરીદી કરવામાં આવી હતી, પરંતુ આ ખરીદીમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો ઉઠ્યા છે। વાત એમ છે કે કોરોનાની બીજી લહેરમાં અમદાવાદની અંદર વેન્ટિલેટરની અછત સર્જાઈ હતી અને આ સમયે મનપાના 192 કાઉન્સિલર અને ધારાસભ્યના બજેટ મળી 250 વેન્ટિલેટર માટે ભંડોળ ભેગું કરવામાં આવ્યું હતું। દરેક કાઉન્સિલરોએ રૂપિયા 5 લાખનું બજેટ આપ્યું હતું અને કુલ 30 કરોડના 250 વેન્ટિલેટર ખરીદવામાં આવ્યા હતા। વેન્ટિલેટરની ખરીદી સામે ખુદ ભાજપના સરખેજના કાઉન્સિલર જયેશ ત્રિવેદીએ મુદ્દો ઉઠાવ્યો હતો અને વેન્ટિલેટર ખરીદીનો હિસાબ કમિશનર પાસે માંગતા વિવાદ સર્જાયો હતો। तो कांग्रेस नो पण आक्षेप छे कि कमिश्नर द्वारा वेंटिलेटर की खरीदी में पारदर्शिता नहीं राखवामां आवी। काउंसिलरोए कोरोना सारवार मळी रहे ते माटे दवा इंजेक्शन तमाम बजेट आप्युं हतुं, परंतु मात्र वेंटिलेटर खरीदवामां आव्या जेनो कोई ज हिसाब नहीं आपवामां आव्यो। જે આની પ્રક્રિયા કરવામાં આવી છે પ્રક્રિયા બિલકુલ ખોટી છે, એ પ્રક્રિયા બાબતમાં અમારો સ્પષ્ટ વાંધો છે। કારણ કે જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા બરાબર યોગ્ય નથી। મેટના નામે બધી ચલાવવામાં આવે, જ્યારે સેન્ટ્રલ મેડિકલ સ્ટોર મારફતે બીજી દવાઓને બધું ખરીદવામાં આવતું હોય, બધી હોસ્પિટલોની ખરીદી સેન્ટ્રલ મેડિકલ સ્ટોર મારફતે થતી હોય, તો આટલી 30 કરોડ જેવી માતબર રકમની જે વસ્તુ ખરીદવાની હોય, વેન્ટિલેટર ખરીદવામાં આવ્યા હોય, તો એ શા માટે સેન્ટ્રલ મેડિકલ સ્ટોરની મારફતે ખરીદવામાં નથી આવ્યા? 30 કરોડના વેન્ટિલેટરનો કેમ નથી કમિશનર આપતા હિસાબ? શું કમિશનરે વેન્ટિલેટરની ખરીદીમાં કર્યો છે મોટો ભ્રષ્ટાચાર? જોકે ભાજપ અને કોંગ્રેસ બંનેના કાઉન્સિલરો ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવી રહ્યા છે, કમિશનર હિસાબ ન આપતા હોવાનું જણાવી રહ્યા છે। જ્યારે બીજી તરફ અમદાવાદના મેયર કિરીટ પરમાર એવું કહે છે કે કોઈ ભ્રષ્ટાચાર કે ગેરરીતિ થઈ જ નથી। આજ બિલકુલ ખોટી છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા આ સરાહનીય કામમાં એ પણ સામેલ હતા અને ટોટલી ટેન્ડરિંગ થઈને આ કામ થયેલું છે, આમાં કોઈ ખોટું થયેલું નથી। અને આ કામ માટે આ વેન્ટિલેટર ખરીદવા અતિ આવશ્યક હતી, કોરોનાની મહામારીને જોતા તથા ત્રીજા વેવનો ડર બી હતો અમદાવાદ તેમજ આસપાસમાં જે કેસો વધતા હતા ત્યારે વેન્ટિલેટર ખરીદવા એ ખૂબ જ આવશ્યક વસ્તુ હતી અને લોકોના જીવ બચાવવા હતા। મેયરના આ પ્રકારના નિવેદન સામે સવાલ એ થાય છે કે કોંગ્રેસ ખોટા આક્ષેપ લગાવે છે તો શું ભાજપના કાઉન્સિલરના આક્ષેપને પણ ખોટા માનશો? કાઉન્સિલરોએ હિસાબ માંગ્યો છે, કેમ નથી આપતા? 30 કરોડ રૂપિયા શું માત્ર વેન્ટિલેટરો માટે જ આપ્યા હતા? શું 30 કરોડ રૂપિયામાં માત્ર 250 વેન્ટિલેટર જ આવ્યા છે? મેયર શ્રી બચાવ કરે છે તો પછી કેમ હિસાબ નથી આપતા? શું હિસાબના બિલ રજૂ કરતા ભ્રષ્ટાચારની પોલ ખુલવાનો ડર છે? સવાલો અનેક છે, ત્યારે આશા રાખીએ કે વિપક્ષોના આક્ષેપોને ભાષણોથી ખોટા ઠેરવનાર મેયર વેન્ટિલેટરની ખરીદીનો હિસાબ રજૂ કરે, જેથી કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય। કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે દીપક સોલંકી, વીટીવી ન્યૂઝ, અમદાવાદ।